સમય ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। ગુજરાતના ડમી ભરતી કેસમાં આપના નેતાઓને મુશ્કેલી વધી અને પોલીસે છેલ્લા 24 કલાકમાં મજબૂત પુરાવા એકત્રિત કર્યા। સ્પર્ધાત્મક પરીક્ષાના ડમી પરીક્ષાઓના ઉપયોગ કરીને સરકારી નોકરી મેળવનાર નામ જાહેર ન કરવા બદલ પકડાયેલા આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહ જાડેજાની મુશ્કેલીઓ ઓછી થવી જણાતી નથી। સહ આરોપી કાનભા ગોહિલની ધરપકડ કરીને 7 દિવસના રિમાન્ડ પર લેવામાં આવ્યા હતા। છેલ્લા 24 કલાકમાં પોલીસે આ કેસમાં મજબૂત પુરાવા એકઠા કર્યા છે। આ કેસમાં મધ્યસ્થી તરીકે ભૂમિકા ભજવનાર યુવરાજના શાળા કાનભા ગોહિલે સુરતના તેના મિત્ર પાસેથી આરોપી પાસેથી 38 લાખ રૂપિયા છુપાવ્યા હતા, જે સવારે પોલીસે તરત મેળવી દીધા છે। જ્યારે પોલીસે યુવરાજસિંહને આપ અને કોંગ્રેસની સાથે ધરપકડ કરી ત્યારે કરણી સેના પણ તેના બચાવમાં આવી હતી। આપના પ્રમુખ ઈસુદાન ગઢવીએ કહ્યું હતું કે ગુજરાતને ભાજપને 156 સીટો આપવાની પહેલી ભેટ મળી છે। ભ્રષ્ટાચારના પર્દાફાશ કરનાર યુવકને પોલીસે આરોપી બનાવ્યો છે। કોંગ્રેસના ધારાસભ્ય અને પૂર્વ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું હતું કે ગાંધીજી અને સરદારના રાજ્યમાં સરકારની ટીકા કરવા અને કૌભાંડનો પર્દાફાશ કરવા બદલ યુવાનોને જેલમાં મોકલવામાં આવે છે। યુવરાજે જ્યારે ડમી ભરતી કેસના પુરાવા સરકારને આપ્યા ત્યારે ગુનેગાર બનાવીને તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે। બીજી તરફ કરણી સેનાઓએ કહેવું છે કે ભ્રષ્ટાચારની પર્દાફાશ કરનાર યુવકને પોલીસ આરોપી બનાવ્યો હતો। તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ધન્યવાદ।